મધ્યપ્રદેશમાં કફ સિરપમાંથી બાળકોના મોતનો મુદ્દો સામે આવ્યો છે। આ જીવલેણ કફ સિરપ જેમાં દવાના પ્રોડક્શનના તાર ગુજરાત સુધી પહોંચી ગયા છે, જેમાં કોલ્ડ્રિંક્સ સિરપ તમિલનાડુની કંપની બનાવે છે અને તમિલનાડુની સીસન ફાર્મા આ આખી સિરપ છે જેનું રો મટીરિયલ પૂરું પાડે છે અને આખું રો મટીરિયલ ગુજરાતથી જતું હતું। ગુજરાતમાં રો મટીરિયલ મોકલતી આ કંપનીઓમાં પણ તપાસ હાથ ધરી દેવાય છે। સુરેન્દ્રનગરના શેખપુર નજીક આ શેપ ફાર્મામાં તપાસ શરૂ થઈ ચૂકી છે, જેમાં બાવળાની રેડનેક્સ ફાર્મામાં પણ તપાસ હાથ ધરાઈ રહી છે। સિરપમાં ડાયથિલિન ગ્લોકાઇન નામનું એક કેમિકલ મળી આવ્યું છે, જે ખૂબ જ ઝેરી કેમિકલ છે। વધુ માત્રામાં આ મિક્સ કરવામાં આવે તો તે જીવ માટે જોખમ બની શકે છે। અત્યારે ખૂબ જ ચર્ચિત મુદ્દો જીવલેણ કફ સિરપ અને કફ સિરપના તાર હવે ગુજરાત સુધી પહોંચી ગયા છે અને ગુજરાતની અંદર સુરેન્દ્રનગર વિસ્તારમાં જે કંપનીઓ છે ફાર્મા કંપની, તેની અંદર અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે। આ જીવલેણ કફ સિરપની અંદર એક એવા પ્રકારનું કેમિકલ નાખવામાં આવે છે જે કેમિકલ ખૂબ જ જોખમી કેમિકલ છે અને જે કેમિકલની માત્રા થોડી પણ વધારે થઈ જતી હોય છે તો એ કેમિકલ જીવ માટે જોખમ સર્જી શકે છે અને આ જે કફ સિરપ છે જેનું સેવન જે બાળકોને કરાવાતું હોય છે તે બાળકોના મોત નીપજ્યા હોવાની ઘટનાઓ પણ મધ્યપ્રદેશમાં ખૂબ મોટા પ્રમાણમાં સામે આવી છે અને આ જે આખો મુદ્દો છે તે ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે, ટોક ઓફ ધ ટાઉન છે અને તેને લઈને આ સૌથી મોટા સમાચાર, જેમાં ગુજરાતની 2 કંપનીઓમાં અત્યારે તપાસ શરૂ કરી દેવાય છે। તપાસને લઈ અને મોટા ખુલાસા થાય તે પ્રકારની વિગતો પણ સામે આવી રહી છે અને આજે જીવલેણ કફ સિરપ છે જે ઉલટી, પેશાબ અને ઓછાઓ સાથે જ પેટમાં દુખાવા જેવા લક્ષણો પહેલા તો બતાવતા હોય છે અને ત્યારબાદ જે બાળક છે તે મોતને પણ ભેટી જતા હોય છે।